नमस्कार दर्शक मित्रों, महामंथन में आपनु स्वागत छे। हूं छु ईशुदान गढ़वी। नोटा से डर लगता है, हाँ आवी ज कंईक स्थिति छे भाजप अने कांग्रेस नी। वात भले गुजरात ना राज्यसभा नी चूंटणी नी होय, परंतु भाजप अने कांग्रेस ने बदलाता राजकीय समीकरणों ने जोता नोटा थी डर लागवा माँड्यो छे। एक समय नोटा नो जोर शोर थी हिमायत करनार भाजप पण हवे नोटा थी डरी रह्यु छे। जो कि बंने पार्टीओ माटे राज्यसभा की चूंटणी पर एक प्रतिष्ठाना जनसमान बनी गई है। तेवामां बंने पार्टी ने नोटानो डर लागे छे ते स्वाभाविक छे, केम के भाजपनी आम तो त्रण राज्यसभा की बैठक पर विजय की मैच्छा धरावे छे, परंतु बे ज बैठको तेने मळी शके तेम छे। तेवामां कांग्रेस माटे पण राज्यसभा की एक बैठक जीतवी ते कपरा चढ़ाण समान छे, केम के कांग्रेस पासे राज्यसभा की बैठक जीतवा कट टू कट बैठको छे। तेवामां जो केटलाक धारासभ्योना मत नोटामां जता रहे तो बंने पार्टीओ ने नुकसान वेठवानो वारो आवशे। त्यारे नोटा कोने नडशे तेना पर आजे चर्चा करीशुं महामंथन मां मारी साथे। राज्यसभा चूंटणी पूर्वे कांग्रेसनी हालत खराब छे। पहला राष्ट्रपति चूंटणीमां क्रॉस वोटिंग अने बादमां हॉर्स ट्रेडिंग थी डरी गयेली कांग्रेसने हवे पोताना ज धारासभ्यो पर भरोसो नथी। અને એટલે જ કોંગ્રેસે સુપ્રીમ કોર્ટમાં નોટાના અમલ માટે અપીલ કરી હતી, જો કે કોંગ્રેસની આશા પર એકવાર નઠારી નીવડી છે ફરી। ગુજરાતમાં રાજ્યસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે। 8 ઓગસ્ટે થનારી રાજ્યસભા ચૂંટણીમાં નોટાના ઉપયોગને ગેરમાન્ય ઠેરવવાની કોંગ્રેસની અપીલ સુપ્રીમે ફગાવી દીધી છે। એટલે કે હવે એકલા ગુજરાતમાં રાજ્યસભા ચૂંટણીમાં નોટાનો ઉપયોગ થશે। કોંગ્રેસે તેની અપીલમાં દલીલ કરી હતી કે જો નોટાનો ઉપયોગ પર સ્ટે નહીં મુકાય તો ધારાસભ્યોના વોટ બીજા પક્ષો ખરીદી લેશે અને તેની અસર કોંગ્રેસના ઉમેદવારને થશે। કોંગ્રેસ તરફથી કપિલ સિબ્બલે સુપ્રીમમાં પાર્ટીનો પક્ષ રજૂ કર્યો હતો, જો કે સુપ્રીમે ગુજરાત વિધાનસભામાં નોટાના અમલ પર સ્ટે મૂકવાનો ઇનકાર કરી દીધો છે। ધારાસભ્યોને નોટાનો અધિકાર આપો કે કેમ તે અંગે 18 સપ્ટેમ્બરના રોજ સુપ્રીમ વિસ્તૃત સુનાવણી કરશે। કઈ ઇમ્પીડર્સ બન સકતે હૈ ઇસમેં, ક્યોંકિ નોટા કા જો પ્રાવધાન હૈ વો એક વોટર કે લિયે હૈ કે એક વોટર અપના અધિકાર દેને જાતા હૈ, યદિ વો ઉસકી બાત વૈસી હી છિપી રહેતી હૈ તો અગર વો ચાહે તો નોટા કા પ્રયોગ કર સકતા હૈ। लेकिन ऐसे चुनावों में जहां पर जैसे पार्टी लाइंस पे वोटिंग होती है, ऐसे चुनावों में जहां डिफेक्शन लॉ का एक होता है एस्पेक्ट, तो मुझे लगता है कहीं ना कहीं हो सकता है कि इन पहलुओं पे भी लोग अपनी बात रखें। तो आ तरफ भाजपनी दलील छे कि नोटाना अमल ने बंधारणीय रीते मान्यता मळी छे अने कांग्रेसना ज घणा सांसदो नोटाथी चूंटाईने आव्या छे। त्यारे गुजरात राज्यसभा पूर्वे कांग्रेस नोटाने मुद्दे खोटी बबाल करी रही छे और गुजरात के चुनाव के संदर्भ में लाया गया है। सुप्रीम कोर्ट में उन्होंने नोटा के प्रावधान को चैलेंज किया था, सुप्रीम कोर्ट ने स्टे देने से इनकार कर दिया। इसलिए देश को आज सच्चाई बनानी जरूरी है। ये इलेक्शन कमीशन का 24 जनवरी 2014 का नोटिफिकेशन है, जिसमें साफ लिखा हुआ है कि नोटा का प्रावधान राज्यसभा के चुनाव के लिए भी लागू होगा। इसके बाद 14 में चुनाव हुआ राज्यसभा का, 15 में चुनाव हुआ राज्यसभा का, 16 में चुनाव हुआ राज्यसभा का, इन सबों में नोटा का प्रावधान था। और कांग्रेस के कई वरिष्ठ नेता जो राज्यसभा में विपक्ष में बैठे हैं और इस विषय को उठा रहे हैं, वो स्वयं नोटा के प्रावधान के अंदर चुनकर आए थे। तो वो 3 साल खामोश रहते हैं और सिर्फ जानबूझकर कुप्रचार अप्रचार करने के लिए मोटिवेटेड कैंपेन गुजरात का विषय उठाते हैं। चूंटणी पंचे आ पूर्वे राज्यसभा में नोटा ना उपयोग ने लई 2014 में नोटिफिकेशन जाहिर करी हती, त्यारे कांग्रेस की अपील बाद सुप्रीमे स्वीकार्यु के नोटा ए बंधारणीय मुद्दो छे अने तेना पर चर्चा थवानी जरूर छे। आ मुद्दे कोर्टे तमाम पार्टीओनो मत पूछ्यो छे। આપને જણાવી દઈએ કે ગુજરાતમાં 3 બેઠકો પર રાજ્યસભા ચૂંટણી થવા જઈ રહી છે, જેમાં નોટાનો ઉપયોગ કરાશે। જો કે ચૂંટણી પંચે રાજ્યસભા ચૂંટણીની જાહેરાત બાદ ગુજરાતમાં
નોટાના ઉપયોગ અંગેની નોટિફિકેશન જાહેર કરી હતી, જેને લઈ કોંગ્રેસે સંસદમાં પણ ભારે હોબાળો કર્યો હતો. જો કે હવે સુપ્રીમે પણ નોટા મામલે કોંગ્રેસની આશા પર પાણી ફેરવી દીધું છે. ત્યારે જોવું એ રહ્યું કે કોંગ્રેસ તેના ધારાસભ્યોને કેવી રીતે જીતાડે છે. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. તો દર્શક મિત્રો, નોટા કોને નડશે આ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. આપણી સાથે ત્રણ મહાનુભાવો જોડાયા છે, ભાજપના નેતા અમિત ઠાકર, કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાવત અને કન્સલ્ટિંગ એડિટર સુધીર રાવલ. ત્રણેય મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે રીતે અમિતભાઈ, હું પહેલા આપને પૂછવા માંગીશ કે નોટાથી કોંગ્રેસ ડરી રહ્યું હતું, પરંતુ ભાજપ પણ ડરી રહ્યું છે. શું લાગે છે, ભાજપને પણ એવો ડર ગયો કે ક્યાંક ને ક્યાંક એમના એમએલએ પણ ક્રોસ વોટિંગ અથવા તો નોટામાં નાખે એવી શક્યતા સંભાવના વ્યક્ત કરાઈ રહી? ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવજીએ સ્પષ્ટ મત વ્યક્ત કર્યો કે જે ભાવના ઇનડાયરેક્ટ ઇલેક્શનની પાછળની છે, એ ભાવનાને નોટાના કારણે કોઈ ફાયદો થતો નથી. એટલે એ ઇનડાયરેક્ટ ઇલેક્શનની ભાવનાથી વિરોધની આ વાત છે. પરંતુ જ્યાં સુધી કોંગ્રેસના ડરનો સવાલ છે, એમનું આખો વિષય એમના ધારાસભ્ય જે ઈગલટન રિસોર્ટમાં રાખવામાં આવ્યા છે આટલા દિવસોથી, એનાથી ડરના માર્યા એ લોકો આ રજૂઆત કરવા સુપ્રીમ કોર્ટમાં ગયા. એમની સરકાર હતી જાન્યુઆરી 14માં, ત્યારે આ કાયદો એ લાવ્યા. કાયદો કેવી રીતે લાયા હશે, વાંચતા જ નહીં હોય કંઈ, આ પ્રકારની વાત પ્રજાની અંદર ઊભી થાય છે. એટલે આટલા વખતે તમે 3 વર્ષે એમ કહીને જાઓ કે બહુ કટુકટ ઇલેક્શન છે, એટલે આ કાયદાને તમે દૂર કરો. સુપ્રીમ કોર્ટે એમને આખા વિષયને ત્યાં આગળ પૂરો કરી દીધો અને કહી દીધું કે ભાઈ આ આટલા 3 વર્ષ તમે શું કરતા હતા. એટલે જાણે એમને કાયદાની કંઈ ખબર જ નથી ને 3 વર્ષે આ પ્રકારની વાત કરે, તો એનું એ આખે આખું સુપ્રીમ કોર્ટે ના પાડી છે. ભાજપ કે શું કામ ના પાડી, ભાજપે શું કામ ના પાડી? ભારતીય જનતા પાર્ટી આખી વાતમાંથી એ વાતને હટાઈ દેવા માંગતી હતી કે જે કોંગ્રેસ અમારી ઉપર આક્ષેપ કરે છે કે આક્ષેપના કારણે જાણે અમે નોટાનો ઉપયોગ કરી અને એમના ધારાસભ્યો ઉપર કોઈ પ્રેશર કરવાના હતા. અમારે એવું કંઈ કરવું જ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે પોતાના 121 ધારાસભ્યો છે અને બાકીના જે એમના ધારાસભ્યો એ એમના જ આંતરિક ઝઘડાથી એમની વિરુદ્ધ ગયા છે, ઘણાએ રાજીનામા આપ્યા છે, અને એવી જે પરિસ્થિતિઓ ઊભી થઈ એ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીના ત્રીજા ઉમેદવારને જીતવા માટે કોઈ અડચણ ના હોય તો એવા સમયમાં કોંગ્રેસના કોઈ પણ આક્ષેપમાં અમારે ફસાવું નથી. એના કારણે અમે સ્પષ્ટ કહી દીધું કે તમારે નોટાનો યુઝ નથી કરવો, અમને વાંધો નથી. નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ કંઈ કહેવા માંગે? નરેન્દ્રભાઈ, સૌ પ્રથમ વાત એ છે કે ઠક્કરભાઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ભારતીય જનતા પાર્ટી નોટાનો વિરોધ શું કરી રહ્યો છે, તો એમને કોંગ્રેસના ગુણગાન ગાયા. સૌથી પહેલા તો તમે ક્લિયર નથી. કોંગ્રેસ ગઈ છે એના માટે ફંડામેન્ટલ અમારી પાસે જે મુદ્દાઓ છે એ લઈને ગયા છે. અને એક બીજી વાત કરું છું, એના કોન્સ્ટિટ્યુશનની બાબતમાં જવા નથી માંગતો કે જ્યારે નોટાનો ઉપયોગ થયો ત્યારે જનરલ ઇલેક્શન માટે થયો, ત્યારબાદ આપણા જે ઇલેક્શનના કન્ડક્ટ રૂલ્સ હોય કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ હોય, આ બધાનું વાયોલેશન હોય, એમાં કોઈ રાજ્યસભાનો ઉલ્લેખ નહોતો, એ આપણી કાયદાકીય બાબતમાં અમે ચેલેન્જ કર્યું. પરંતુ મુખ્ય મુદ્દો એ છે કે આ પ્રશ્ન કોઈ પણ કાયદો ઘડાયો હોય, એ કાયદાને ચેલેન્જ કરવાની વાત આવે, તો એમાં કોંગ્રેસે કશું ખોટું નથી કર્યું. કોંગ્રેસ આ પરિસ્થિતિ ક્યારે સર્જાઈ કે જ્યારે ભારતીય જનતા પાર્ટી પાસે 2 થી વધારે રાજ્યસભાના સંસદ સભ્યો ચૂંટાય એટલા વોટ જ નથી. તમે અમારે છાતી ઠોકીને કહેતા હતા કે મારે 121 મતો છે, તો ત્રીજા ઉમેદવારના મતો ક્યાં છે? જ્યારે 182 માંથી અત્યારે 176 સભ્યો હોય એની અંદર 44 વોટ મિનિમમ જોઈએ, તો તમારી પાસે 44 વોટ તો છે જ નહીં. તમારી પાસે લગભગ 28 કે 29 હોય વોટ હોય, તો બીજા વોટ ક્યાંથી લાવવાના છે? મતલબ કોંગ્રેસના મતોને તમે ખરીદવાના છો, લોકશાહીનું ખૂન કરવાના છો, નોટાનો ઉપયોગ કરવા માટે દબાણ કરી, દાન ધમકી આપી, પૈસા આપી લોકશાહીનું ખૂન કરવાના છો. જેથી નોટાના ઉપયોગની જે વાત આવી છે એને અમે સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરી કે એવી પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીએ કર્યું અને એવા ભ્રષ્ટાચારી વલણના કારણે લોકશાહીને ચેલેન્જ કરવાની વાત થઈ. હું એ બાબતની બાબતમાં જતો જ નથી કે એમાં ઘણા બધા મુદ્દાઓ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની નીતિ, કારણ કે
સ્પષ્ટ રીતે સમગ્ર દેશમાં ખુલ્લી પડી ગઈ છે કે જયારે બે સભ્યો ચૂંટાતા હોય ત્રીજા સભ્યના વોટ ના હોય, વોટ ક્યાંથી લાવશો તમે, વોટ ક્યાંથી લાવશો એનો મને જવાબ આપો. નોટાની બાબતમાં ચર્ચા કરવાની પછીની વાત છે. આ ચર્ચા વોટ ક્યાંથી લાવશો એની છે જ નહીં. તમે 2014 માં સત્તામાં હતા જાન્યુઆરીમાં, ત્યારે ક્યારે તમે નોટાનો કાયદો, આજની નરેન્દ્રભાઈ ચર્ચા, આજ નહીં નહીં તમે ભૂવાવું ના કરો, આજની ચર્ચા શું છે, આજની ચર્ચા શું છે કે નોટાના ઉપયોગનો માં કોંગ્રેસ શું કહેવા માંગે છે એ ચર્ચા છે. સુપ્રીમ કોર્ટે તમારી વાતને કાઢી નાખી એ ચર્ચા છે. કપિલ સિબ્બલ તમારા વકીલ એ સુપ્રીમ કોર્ટમાં હારી ગયા એ ચર્ચા છે. તમારા મનીષ તિવારી અને અશોક ગેહલોત ને બધા એ સુપ્રીમ કોર્ટમાં જઈને ઇલેક્શન કમિશન જઈને રજૂઆત કરી અને રજૂઆત પછી તમે કોર્ટની અંદર હારી ગયા એ ચર્ચા. સુધીરભાઈનો આપણે વ્યૂઝ લઈએ. નરેન્દ્રભાઈ તમામ મુદ્દે ઊંડાણપૂર્વક જશો. અમિતભાઈ જશો, આપણી હતાશા દેખાય છે. સુધીરભાઈ જે રીતે વાત છે, નોટા છે એ નોટાથી જે રીતે સુપ્રીમ કોર્ટે આ છેદ ઉડાડી દીધો, તો નોટાથી એક તો કોને ફાયદો થવાની શક્યતા છે અને આ નોટા શું છે? ઈશ્વરભાઈ આ નોટા તો એવું છે કે તમારે કોઈને પણ મત ન આપવો હોય તો હવે એવી છૂટ મળી ગઈ છે આપણને બંધારણમાં. એ છૂટ બંધારણમાં મળી છે પણ એ જનતા માટે હોવી જોઈએ. આ તો ધારાસભ્યો છે એટલે. પણ જે 2014 માં હમણાં રવિશંકર પ્રસાદજીએ કીધું કે જે ધારો પસાર થયો એની અંદર રાજ્યસભાના ઇલેક્શનને પણ વણી લેવામાં આવેલી છે. પણ આજે સમસ્યાની જડની જો તમે જાણવા માંગતો તો સમસ્યાની જડ એવી રીતના છે. હું યશુદાનભાઈ આપણે આ જે પ્રશ્નો જ્યારથી મેદાનમાં ઉતર્યા, બલવંતસિંહ રાજપૂતને ઉતાર્યા ભાજપે, ત્યાર પછી આખો મુદ્દો જે રીતે ચડ્યો, ત્યાર પછી આપણે જ્યારે આવી ડિબેટમાં બેસે એટલે મેં બંધારણના પાના ઉઠાવ્યા, કેટલાક આર્ટિકલો વાંચવા આવ્યા, ચૂંટણીના નિયમો જોયા, રાજ્યસભાની ચૂંટણીના નિયમો કર્યા, કેટલાક કાયદાના તજજ્ઞો છે એની સાથે અહીંયા નહીં દિલ્હીના પણ કેટલાકને ઓળખતો એની બી સાથે વાતચીત કરી. કુલ મળીને સૂર ક્યાં છે ખબર છે તમને? દાખલા તરીકે આ આપણે બધે વાંચીએ છીએ અને સાંભળીએ છીએ કે આ જે બધી ગૂંચવાડો છે, 100% ગૂંચવાડો શું કામ છે તમને કહું? એટલે જે હું જેટલું સમજાય બિલકુલ કે હકીકત ત્યાં રાજ્યસભાનું ઇલેક્શન છે. ઇલેક્શન શબ્દ મને એમ લાગે છે આ ખોટો છે. એ સિલેક્શન હોવો જોઈએ કારણ કે ઇલેક્શનનું હાર્દ જ એવું છે કે ગુપ્ત મતદાન, જે આપણા બંધારણના અનુરૂપ જ હું કહું છું, અહીંયા ઓપન વોટિંગ થાય છે. એટલે જ્યારે ઇલેક્શન શબ્દ તમે વાપરો છો એટલે ગૂંચવાડો મોટો પેદા થાય છે. એટલે આ સિલેક્શન છે અને સિલેક્શનની અંદર કદાચ કોંગ્રેસ કે આ ભાઈ હમણાં જે કહેતા હતા એ ભલે કે ભાઈ પોતાના સભ્યોના પ્રમાણે મેદાનમાં ઉતારે એ પ્રથા ચાલી આવતી હતી પણ એ ચાલી આવી છે. આ ઇલેક્શન નથી. બીજું તમને કહો કે વીપની વાત છે. વીપની અંદર અત્યારે આખા ક્રોસ વોટિંગને નોટા ઉપર જાઉં છું એટલે કહું છું કે વીપની અંદર આ પક્ષ કરી શકે કે કેમ, એ લોકો સસ્પેન્ડ થાય કે કેમ, એને છ બધી બહુ ચર્ચાઓ થાય છે. વીપનો મુદ્દો એ તમે બહુ ક્લેરિટી સાથે જોયો છે કે વીપ ત્યારે જ કોઈ પણ પક્ષ રજૂ કરી શકે કે જ્યારે ફ્લોર ઓફ ધ હાઉસ ઉપર વોટિંગ થતું હોય. દાખલા તરીકે અત્યારે વિધાનસભા વોટિંગ થશે, વિધાનસભા સંકુલમાં થાય છે પણ ફ્લોર ઓફ ધ હાઉસ નથી થતું. એટલે કોઈ પણ પક્ષ એના પક્ષને વીપ જારી કરી જ ન શકે. આ કાયદો છે. હા, ચોક્કસ આદેશ કરી શકે અને આદેશ કરે એને જો ક્રોસ વોટિંગ કરે અથવા તો કોઈ બીજું કરે તો પક્ષ એનો એનું માન્યતા રદ કરે. પણ એમાં પણ એક વસ્તુ એવી છે કે વધુમાં વધુ એની જે રિમેનિંગ ટેનર છે ને એ જ કેન્સલ થાય. 6 વર્ષ સુધી બંધ થઈ આ બધું એ ભય ફેલાયેલો છે. આ બધી હું ટોટલ ટેકનિકલી અંદર ઊંડાણમાં ઉતર્યા પછીની વાત કરું છું. નોટાની વાત એવી છે કે નોટાની અંદર અત્યારે રાજ્યસભાનું જો આપણા કાયદામાં લખાયેલું હોય, પણ મેં તમને જે કીધું કે ઇલેક્શન ને સિલેક્શનનો મુદ્દો તે બહુ ડિબેટેબલ ઇસ્યુ છે, તે એ ડિબેટેબલ ઇસ્યુ છે કે અહીંયા એ એપ્લાય થાય કે કેમ. એની બદલે અત્યારે આ નોટાની અંદર એમણે સ્ટે આપો ને એ જે વાત આવે છે એ મને એમ લાગે છે કે 100% ચૂંટણી પંચની અંદર એ બંધારણીય સંસ્થા છે એટલે સુપ્રીમ કોર્ટ એમાં જે રૂલિંગ આપ્યું એ અપેક્ષિત જ હતું કે ના એના ઉપર સ્ટે આવી જ ન શકે. એટલે નોટાની અંદર હવે જો કોંગ્રેસના લોકો કોઈ ના કરે કે ભાજપના લોકો ના કરે તો જે તે પાર્ટીને નુકસાન થાય. પણ મને એવું લાગે છે કે કોંગ્રેસ જ આમાં ડિફેન્સિવ અત્યારે છે. ભારતીય જનતા પક્ષના કિસ્સામાં એવું થાય એવું નથી. એના કારણો છે પછી આપણે ચર્ચા કરી. બિલકુલ બિલકુલ આ તમામ બાબતો ઉપર ચર્ચા કરીશું. નાનકડા વિરામનો સમય થયો છે પણ દર્શક મિત્રો આમાં ઊંડાણપૂર્વક જવું પડશે કારણ કે નોટાથી કોને ફાયદો થશે કોને નહીં. આપણે સ્ક્રીન ઉપર ટ્વિટર વીંટવીને ટ્વિટર ઉપર જે રીતે રિઝલ્ટ આવ્યા છે એમાં જનતાએ એવું કહ્યું છે કે રાજ્યસભાની ચૂંટણીમાં નોટાનો ઉપયોગથી કોને ફાયદો થશે. 72% ભાજપને ફાયદો થશે, કોંગ્રેસને 14% અને કહી ન શકાય 14%. આ તમામ બાબતો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું નાનકડા વિરામ બાદ.
દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ નોટા કોને નડશે. નરેન્દ્રભાઈ, જે રીતે વાત થઈ રહી છે, એક સિમ્પલ વસ્તુ છે કે કોંગ્રેસને થોડો ડર લાગ્યો કે ભાજપ તોડી લેશે એના સભ્યોને, અહેમદ પટેલ હારી જશે, એટલા માટે થઈને બધા ફ્લાઇટમાં ઉડનછું થયા. અને સ્વાભાવિક છે, પોલિટિકલ પાર્ટીઓ તોડવાની અથવા બચાવવાની કોશિશ કરી શકે છે, એમાં ના પણ નથી, એ ખોટી પણ વસ્તુ નથી. એક જે રીતે 4-5 રાજીનામા અપાવ્યા, 10 વધારે અપાવત, અને એમાં લોકશાહીનું ખૂન છે, એમાં તમે ખોટું પણ નથી. પણ તમને લાગે છે કે જે લોકો ગયા છે એ લોકો પણ ક્રોસ વોટિંગ અથવા તો નોટાનો કાયદો આવ્યો છે તો ફરી નોટામાં નહીં દબાવે એવી કોઈ ખાતરી તમને લાગી રહી? આ વાત હું વારંવાર કહેવા માંગુ છું કે આ પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. જ્યારે લોકશાહીની વાત થાય ત્યારે હું ક્રોસ વોટિંગની વાત કે ધારાસભ્ય ખરીદવાની વાત કે અમારે ત્યાં બેંગ્લોર જવું પડે, પણ એ તો તમે વારંવાર કહી છે, હવે આપણે નવી વાત કહીએ. આના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટી, હાલે એ ભારતીય જનતા પાર્ટી માટે કહું છું કે ભારતીય જનતા પાર્ટીએ જે પરિસ્થિતિનું નિર્માણ કર્યા પછી કે જે રીતે ખરીદ પડોશી જે પ્રકારે ધાક ધમકીના કારણે ધારાસભ્ય નોટાનો કે બીજો કોઈ ઉપયોગ કરે એના લીધે વાત આ ઉપસ્થિત થઈ છે, એટલે કે નોટાનો કાયદો બી ચેલેન્જ કરવાની વાત ઊભી થઈ. સમયાંતરે જ્યારે લોકશાહી ખતરામાં હોય તો આ ચેલેન્જ કરવું ખોટું પણ નથી. અને આમાંથી કોણ કહી શકે તેમ છે કે જો આ રીતે વોટિંગ કરવાનું હોય અને કોઈ ધાક ધમકી કે પૈસાના આધારે જો ખોટું વોટિંગ થતું હોય કે આ પ્રકારે વોટિંગ કરતા હોય તો એ લોકશાહી માટે ખતરો છે કે નહીં, આમાંથી કોણ ના પાડી શકશે? એટલે વાત એ છે. પણ નરેન્દ્રભાઈ ચંદ્રભાઈ, મારો સવાલ એ છે કે ક્રોસ વોટિંગ નહીં કરે એની ગેરંટી શું? ક્રોસ વોટિંગ નહીં કરે, કોઈ ક્રોસ વોટિંગ થવાનું નથી. કોંગ્રેસ પક્ષનો વિજય થવાનો છે, કોંગ્રેસ પક્ષના જરૂરી મતો કોંગ્રેસ પાસે છે અને અમારા ઉમેદવારનો વિજય થવાનો છે. ભારતીય જનતા પાર્ટીએ ત્રીજો ઉમેદવાર ઉભો કરી, અમિતભાઈ નોટામાં જે પ્રકારે વાત કરી છે, બીજું અને વાત એમને પ્રશ્ન પૂછવાનો છે કે એ પોતે અત્યારે નોટાનો કેમ વિરોધ કરતા હતા? ભારતીય જનતા પાર્ટી પણ ઇલેક્શન કમિશનને રજૂઆત કરવા ગઈ હતી, એનું પાછળનું કારણ પણ એ છે કે એમને બી ડર છે, કારણ કે 121 એમને પણ ડર છે, બિલકુલ 121 ની શક્યતા છે. આનંદીબેનના ધારાસભ્યો ક્રોસ વોટિંગ કરવાના છે એવી નરેન્દ્રભાઈ પાસે પણ ઇન્ફોર્મેશન છે કે ભાજપના ધારાસભ્યો પણ નોટામાં જઈ શકે છે અને જેને ટિકિટ નથી મળવાની 3-4 લોકોની એ ચાંપ દબાવવાની ગણતરી ક્યાંક ને ક્યાંક માર્કેટમાં ઉડી છે અને એટલે જ ભૂપેન્દ્ર યાદવે ત્યાં જવું પડ્યું છે ઇલેક્શન કમિશનમાં. માનો છો નરેન્દ્રભાઈની સ્ટાઇલ ઉપર એમ કહેવાનું થાય કોંગ્રેસને કે હમે નાઝ હૈ ઉનકે અંદાજ પર, ચૂડીઓ કા બોજ ઉઠતા નહીં ઓર તલવારો કી બાત કરતે હૈ. જે પ્રકારે જોરદાર રીતે કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા બોલી રહ્યા છે, આટલી જ જોરદાર ને જુસ્સાથી ગરમ જોશીથી એમને શંકરસિંહ વાઘેલાના એમએલએને સાંચવાયા હોત ને તો આ પરિસ્થિતિ જ ના આવત. આખી ના ના એ ક્યાં લઈ જાય છે? એ ભારતીય જનતા પાર્ટી, એ ભારતીય જનતા પાર્ટી ઉપર લઈ જાય છે. ગુજરાતની 6.5 કરોડ ની જનતા જાણે છે, જો તમે ના જાણતા હો તો કઈ નહીં, કે આ અહેમદભાઈ પટેલ અને શંકરસિંહ વાઘેલા ના ઝઘડા એ છેલ્લા 5 વર્ષથી ચાલતા હતા. આ ઝઘડાને સોલ્વ કરવા માટે અનેક રાજ્યોની જેમ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની લીડરશિપ નિષ્ફળ નીવડી અને એના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ, જે પરિસ્થિતિ ઊભી થઈ, એ પરિસ્થિતિના કારણે આજે કોંગ્રેસની આ હાલત છે. જવાબ કમિશન પાસે કેમ ગયા? તમે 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 અમારા વાત વહેતી થઈ, અમારા પ્રભારીએ સ્પષ્ટ કીધું કે આ ઇનડાયરેક્ટ ઇલેક્શન ની ભાવનાની ભાઈ અમારા 121 ધારાસભ્યો, તમે સાંભળી લો, અમારા નરેન્દ્રભાઈ જે સત્ય છે એ સત્ય છે, બૂમો પાડવાથી થાય નહીં. તમારા કેટલા ધારાસભ્ય હતા? તમારા 121 હતા, તમારા 61 હતા, તમે જાતે કેટલા કહો છો? તો તમે 44 કહો છો. હું બોલું
હું બોલું આ બોલવાની વાત છે 84 એ બંધારણીય ચૂંટણીની બાબત રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ આ બધાની બાબતમાં રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટના 15 કલમ 59 ની અંદર આ સ્પષ્ટ કહેવાયું છે નોટાની જે વાત છે એ નોટાની વાત એ હજી જાન્યુઆરી 14 એ રિપોર્ટ આ તમારા પ્રભારીને ખબર નહોતી પર થતા એમેન્ડમેન્ટ એ પ્રભારીને તમારા ખબર નહોતી એમાં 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 જાન્યુઆરી 14 જ્યારે માનનીય મોહનસિંહજીની સરકાર હતી ભાજપે પણ જે નોટા માટે ઈસીમાં ગયું એમાં ક્યાંક ને ક્યાંક એ ડર પણ વહેતો થયો હતો કે ચાર ધારાસભ્યોને ક્યાંક ક્રોસ વોટિંગ થવાની શક્યતા અથવા સંભાવના હતી. બીજું કે જે રીતે ભરતી મેળો ભાજપ દર વખતે કરે છે ત્યારે નરેન્દ્ર મોદીનું શાસન હતું એટલે દબાઈ રહેતું હતું. હવે જે ભરતી મેળો થાય છે એમાં અંદરૂની જે માણસો છે એ જે લોકોનો વિરોધ કરી રહ્યા હતા એને જ આગળ ધરીને લઈ જવું પડે છે એટલે થોડું ઘણું ખૂંચી પર રહ્યું છે. એટલે આમાં બે વસ્તુ સમજવા માંગુ છું કે ભાજપની અંદરૂની ઝઘડો થયો છે એના કારણે ક્રોસ વોટિંગની પણ શક્યતા છે એટલે નોટામાં ભાજપમાં ક્યાંય કોઈ લેવલે ઝઘડો પણ પણ અમિતભાઈ તો જવાબ અમિતભાઈ પાસે ન મળ્યું એ કહે. અને બીજું કે કોંગ્રેસ ત્યાં ગયું છે એટલે રાજ્યસભામાં ફાયદો થાય પણ એને ઉત્તર ગુજરાત ખોવાનો વારો આવે ના. એટલે એક વાત તો બહુ મહત્વની છે કે જે તમે ભરતી મેળો શબ્દ વાપરો છો જ્યારે જ્યારે ભરતી મેળો થાય પછી અંદરનો ઉકળાટ બહાર આવે કે ન આવે પક્ષને 100% નુકસાન થતું હોય છે. કેટલીક વાર ભય સત્તા લોભ કેટલાય સમીકરણો કારણ કરતા હોય તો બહાર ન આવે એવું બને પણ જે નિષ્ઠાથી ચાલતો જે કાર્યકર્તા છે એ પછી કાલે સવારે જે ગાળો દેતા હતા એ જ નેતાની પાછળ પાછળ એને જય જયકાર કરવાનો જે પક્ષને ને નેતાઓને બધાને ભાંડતા હતા એની પ્રત્યે એને અદબ પલાઠી વાળીને શિસ્તમાં બેસી જવાનું આ છે ને માણસને અંદરથી ખોખલો કરી દે. ભાજપનો પક્ષ ભાજપનો નેતા કોંગ્રેસમાં આવે કે કોંગ્રેસનો નેતા ભાજપમાં આવે જ્યાં નિષ્ઠા વિચારધારા એ બધાનું ખૂન થયું કહેવાય અને એ રીતે પાર્ટી બદલે માત્ર સત્તાના કારણે જે ફદલ બદલ થાય અદલ બદલ એનાથી માણસ અડધો થઈ જાય. એટલે જે વસ્તુ તમે સૂક્ષ્મ રીતે જો પૂછો તો પાર્ટી પતનના શરૂઆત થઈ ગઈ કહેવાય. એટલે ગયા વખતે એની આગલા વખતે કે જે કોઈ પક્ષનો પલ્લો તો તે પક્ષને નુકસાન વોર્યું છે. હા ઇમારત બહુ મજબૂત હોય તો એ પાયો ખવાતા ખવાતા વાર લાગે એ પછી ઇમારત પડતાય તે વાર લાગે પણ ચોક્કસ જ એ પતન થાય એને આજની તારીખે માની લો કે જો બીજા નેતાઓ આવવાના હોય તો એ લોકોને પદ આપવાનું જ હોય એ લોકોની કોઈ પણ જાતની વફાદારી હોય કે નહીં એ તો સ્વાભાવિક છે. આ સત્તાનો ખેલ છે આપણે અને એટલા કારણે જે લોકો વંચિત રહ્યા છે સત્તા માટે નહીં પણ આજે સેવાનું માધ્યમ કરવા માટે સત્તા જોવે સેવા કરવા માટે સત્તાનું માધ્યમ તો એ લોકો એનાથી વંચિત રહે છે. એટલે ભારતીય જનતા પક્ષને એ ચોક્કસ ડર હોય કે આ જે ભરતી મેળો આપણે કરવાનો છે ને એ વખતે બીજો નારાજ થશે તો એ અત્યારના માનો કે 22-24 કે આંકડા આગળ પાછળ હોય શકે એ લોકો 100% પાર્ટીથી નુકસાન હોય તો એનો અર્થ એ તો કે જે ધારાસભ્યો ગયા એમાં ભાજપના જે કાર્યકરો અંદરૂની છે ખૂબ રાજી થયા છે ચલો આવવાના બંધ થયા તમારી ટિકિટ પાકી એવું શક્ય છે. બરાબર છે બરોબર છે અમિતભાઈ નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક જે અદના કાર્યકરો છે એ બિચારા નારાજ થતા હોય અથવા તો એ લોકોના ભલે ડિસિપ્લિન નામે કહી ન શકતા હોય કોંગ્રેસમાં થોડું ડિસિપ્લિન ઓછું છે માનીને ચાલીએ પણ કોંગ્રેસમાં બોલવાની આઝાદી છે ને અહીંયા નથી એના કારણે આ બધું ઢકાઈ રહે છે કે ખરેખર ડિસિપ્લિન વાળી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એના નેતૃત્વના નિર્ણયમાં વિશ્વાસ કરનારો કાર્યકર્તા છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કોઈ કાર્યકર્તાને પ્રવેશ આપે છે ને ત્યારે એના બધા જ પહેલું જોઈ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને જોઈ અને પ્રવેશ આપતા હોય. પણ અમિતભાઈ તમે કહો છો કે બધા જે નિયમો તમે સમજાવો છો એનું ઉદાહરણ આપું કે બળવંતસિંહ જોઈન્ટ થયા અને બીજે દિવસે રાજ્યસભા ભરે આ નિયમ મને નથી લાગતો કે એ જે ડિસિપ્લિન વાળો નિયમ છે કે કાર્યકર તરીકે આવે છે. અચ્છા બીજું કે જસાભાઈ બારડે તમે જોઈ લો વિઠ્ઠલ રાદડિયા કે જયેશ રાદડિયા તો પદ આપવામાં આવ્યા છે તો પદ હોય એ જનતા જુએ છે ક્યાંક ને ક્યાંક સોદા ચાલી રહ્યા હોય અથવા તો પદ ને લાલચ પ્રમાણે આવી રહ્યા છે
તો અદના કાર્યકર્તા એટલે એ હું અંદરથી દિલથી જવાબ ઈચ્છું છું જે મહાન ભાવનાની પાછળ રહેલી છે ને એમાં આવા બે પાંચ નહીં બહુ ગ્રેટ વાત કરી બે પાંચ આવા ઇન્સિડન્ટોને તમે કોટ કરી અને આખી વાતને ડિરેલ ના કરી શકો તમારી મહાન ભાવના હોત તો ત્રીજા ઉમેદવાર તરીકે આનંદીબેન પટેલને મૂકવા જોઈએ અમારી પાર્ટી ની ચિંતા અમે નરેન્દ્રભાઈ કરી લઈશું તમે અહમદ પટેલ ને બચાવવાની વાત કરો ભાઈ તમે અહમદ પટેલ ને બચાવવાની વાત કરો તમારા ધારાસભ્ય આજે જે કઈ કોંગ્રેસ છે એ બધો તો ઇમ્પોર્ટેડ માલ છે તમારી જોડે છે પોતાનું તો કયું કોંગ્રેસ ના ઉમેદવારો ને ખરીદવાના નરેન્દ્રભાઈ તમારી પાસે ઓરિજિનલ કોણ છે જે છે એ તો જનતા દળ છે ચિમનલાલ ની પાર્ટી છે જે છે તો રાષ્ટ્રીય જનતા પક્ષ એટલે કે આરજેપી વાળો શંકરસિંહ નો માલ છે તમારી જોડે ઓરિજિનલ પાર્ટી બચી છે ક્યાં ટેબલ પર ગણવા બેઠા છે કેટલું બધું અનિશ્ચિત થઈ જાય એ પહેલા જે છે એ એકડામાં સીધી વાત છે બગડામાં એમના જયારે 61 હતા ત્યારે એમના જ 11 લોકો એ ક્રોસ વોટિંગ કર્યું છે એ 11 માંથી ઘણા બધા લોકો તો બેંગ્લોર ગયા નથી બરાબર એટલે ઘણા બધા લોકો બેંગ્લોર છે બાકીના લોકો અહીંયા છે એટલે તમે જે માઇનસ સાત જણને તો તમે સ્વીકારી લીધા તમે જે માઇનસ કરો ને એ માઇનસ કરતા કરતા અને એકડા બગડા ની રમત જયારે જશે ત્યારે એમના મોટા નેતા જે આટલા વર્ષથી કોંગ્રેસ પાર્ટી ચલાવતા હતા માનની અહમદભાઈ એમને આ લોકો એ સીધે સીધું મુદ્દા ઉપર તમે ભાટકી રહ્યા છો અને સમય પૂરો થવા આવ્યો છે તમે તમે કોને એનો જવાબ આપો ચલો આજે નોટા ની ચર્ચા જે હતી એના ઉપર બંને પાર્ટી નું ગઢવીજી જે મત હતો કહેવાય ગયો હવે નરેન્દ્રભાઈ ને કહો કે એજન્ડા આજનો નક્કી કરે કે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે જેના કારણે લોકશાહી ખતરામાં છે અને એ લોકશાહીના ભાગરૂપે અને અધિકારના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી જે શસ્ત્રોનો ઉપયોગ કરી રહી છે જેના કારણે લોકશાહીનું ખૂન થાય છે જેના કારણે અમે સુપ્રીમ કોર્ટમાં ગયા બોલવાની બી તો તૈયારી સાંભળવાની બી તૈયારી રાખો બોલો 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 અમિતભાઈ ત્યારે લોકશાહી ક્યાં ગઈ હતી તમે અરે ભાઈ અરે ભાઈ લોકશાહી ની હત્યા ની વાત કરો છો ને સંધિ કરવી હતી આજ આજ ગેમના પ્લેયર અહેમદભાઈ પટેલ હતા સંસદ સભ્યોને 10 કરોડ રૂપિયા તમે આગળ આપ્યા જે સંસદ ભવન ની અંદર રૂપિયા સંસદ સભ્યો બતાવ્યા અમિતભાઈ એ ભૂતકાળ હતો એવો ને એવો ભાજપ
ભાજપ એમાંથી રાવતજી સાંભળવાની તૈયારી રાખો, કોંગ્રેસ કદાચ રાવતજી સાંભળવાની તૈયારી રાખો. તમે છત્તીસગઢમાં નક્સલવાદીઓને તમારા અજીત જોશી એ ઓગણસિત્તેર હું એમ કઉ છું કે ભાજપ એવું આક્ષેપ કરે છે 59 વર્ષમાં 50 વર્ષ નરેન્દ્રભાઈ તમે હતાશ છો, સ્પષ્ટ દેખાય છે. ઇન્દિરા ગાંધી થી શરૂ કરીને બધાએ સુધીરભાઈ ની હત્યા ના કે અમિતભાઈ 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 તમે એમ કહો છો ને કે 50 સરકાર અમે ઉડાડી છે 60 વર્ષ 69 વર્ષ 70 વર્ષ માં હવે ભાજપ અમિતભાઈ ને નરેન્દ્રભાઈ સાંભળીએ સુધીરભાઈ પાસેથી સાંભળીએ સુધીરભાઈ મને ટૂંકમાં જવાબ દેવાનું કીધું એટલે હું એવું જોઉં કે કોંગ્રેસે જે 70 વર્ષમાં 50 સરકાર પાડી છે તો હવે ભાજપ એના રસ્તે ચાલે તો હું ભાજપ 70 વર્ષનું શાસન કરે કેટલું કરે છે એના પરથી એનો આધાર આવી શકે. 3 વર્ષમાં એનો આપણે જવાબ ન દઈ શકીએ. બિલકુલ, બહુ જ અગત્યની વાત કરી અમિતભાઈ, નરેન્દ્રભાઈ અને સુધીરભાઈ ખૂબ ખૂબ આભાર મહામંત્રમાં જોડા બદલ. દર્શક મિત્રો, જે રીતે વાત થઈ રહી છે નોટા કોને નડશે, 8 ઓગસ્ટે એટલા માટે પ્રતિષ્ઠાનો જંગ છે કે આખા ભારતની નજર અહીંયા છે. એક બાજુ અમિત શાહ છે, બીજી બાજુ અહેમદ પટેલ છે. બે દિગ્ગજ નેતા છે, બે દિગ્ગજ નેતા અહીંયાથી લડી રહ્યા છે. ભાજપ માટે પણ પ્રતિષ્ઠાનો જંગ છે અને કોંગ્રેસ માટે પણ, અને એટલા માટે જ સમગ્ર મીડિયા નહીં પરંતુ તમામ પંચથી માંડી અને તમામ પોલિટિકલ એનાલિસિસની પણ અહીંયા જ નજર છે. એટલે 8 ઓગસ્ટે ખબર પડશે નોટા કોને નડશે. પણ જે રીતે લાગી રહ્યું છે એ પ્રમાણે એ સ્પષ્ટ સંકેત છે કે હજુ પણ ગઠજોડની નીતિ છે એ 8 ઓગસ્ટ સુધી પણ ચાલુ રહેશે. આજે મહામંથનમાં બસ આટલું જ. ફરીથી આવતીકાલે નવા વિષય નવા મહેમાન સાથે મળીશું. ત્યાં સુધી તમે જો